નમસ્કાર મિત્રો, હોળીનો તહેવાર ખુશી અને રંગોનો તહેવાર છે. પરંતુ ઘણીવાર હોળી રમ્યા પછી એક સમસ્યા થાય છે. ચહેરા અને શરીર પરથી રંગ સરળતાથી ઉતરતો નથી. જો તમારી સાથે પણ આવું થયું હોય અને ઘણી વખત ધોયા પછી પણ હોળીનો રંગ ઉતરતા ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. આજે આ વિડીયોમાં હું તમને કેટલાક સરળ અને અસરકારક ઘરેલું ઉપાય જણાવવાની છું, જેના દ્વારા હોળીના જિદ્દી રંગ પણ સરળતાથી દૂર થઈ શકે છે. બેસન અને દહીંનો સૌથી પહેલો અને અસરકારક ઉપાય છે. એક વાટકીમાં 2 ચમચી બેસન અને 1 ચમચી દહીં બંને સારી રીતે મિક્સ કરી પેસ્ટ બનાવો. હવે આ પેસ્ટને ચહેરા ઉપર, ત્વચા ઉપર લગાવી 5 થી 10 મિનિટ હળવા હાથે મસાજ કરો. પછી પાણીથી ધોઈ લો. આથી રંગ પણ ઉતરી જશે અને ત્વચા પણ નરમ રહેશે. બીજો ઉપાય છે નારિયેળનું તેલ અને સરસવનું તેલ. જો રંગ ખૂબ જ ગાઢ હોય તો નારિયેળનું તેલ અને સરસવનું તેલ બહુ જ મદદરૂપ થાય છે. થોડું તેલ લઈને ત્વચા પર લગાવો અને હળવા હાથથી રગડો. થોડા સમય પછી રંગ ઢીલો થઈ જશે અને પછી સાબુથી ધોઈ લો. લીંબુ અને મધ. લીંબુમાં કુદરતી બ્લીચના ગુણ હોય છે. 1 ચમચી લીંબુનો રસ અને થોડું મધ મિક્સ કરી ત્વચા પર લગાવો. 5 મિનિટ પછી ધોઈ લો. આથી રંગ ધીમે ધીમે હળવો થઈ જશે. મુલતાની માટીનો પેક. જો ચહેરા પર રંગ વધારે રહી ગયો હોય તો મુલતાની માટીનો પેક પણ ખૂબ ફાયદાકારક છે. મુલતાની માટીમાં થોડું ગુલાબજળ મિક્સ કરીને પેસ્ટ બનાવો અને ચહેરા પર લગાવો. સુકાઈ જાય પછી ધોઈ લો. આથી રંગ અને ગંદકી બંને દૂર થઈ જશે. મહત્વની સલાહ. મિત્રો, હોળીના રંગ ઉતારવા માટે જોરથી રગડવું અથવા વારંવાર સાબુ લગાવવો યોગ્ય નથી. આથી તમારી ત્વચાને નુકસાન થઈ શકે છે. હંમેશા હળવા હાથથી જ ત્વચાને સાફ કરો. તો મિત્રો, જો તમારા ચહેરા કે શરીર પર હોળીના રંગ ઉતરતા ન હોય તો આ સરળ ઘરેલું ઉપાય જરૂર અજમાવજો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.